हाथी मसाला प्रेजेंट स्वादनी परंपरा में हूँ निकुंज जोशिया तमारुं स्वागत करूँ छूँ। मित्रों, खीजड़िया गामना वाड़ीना रसोड़ा में आज आपणे बनावीशुं काठियावाड़ीनो एक खूब ज प्रिय एवो पोपैयानो संभारो है। खूब ज सिंपल है, चणाना लोटवाळो पोपैयानो संभारो बनावीशुं। तो चालो शरू करिए। तो आ रह्युं पोपैयानुं झाड़। जो આપણે એક સારું એવું પોપૈયું ઉતારી લઈએ। આ છે એ થોડા સમય પછી જ્યારે પાકશે ત્યારે એની ખાવામાં મજા આવશે। તો આને પાકવા દઈએ અને આલી બાજુ આ નાનું પોપૈયું છે એ આપણા સંભારા માટે પરફેક્ટ છે। જો ચાલો બનાવીએ સંભારો। तो पोपैયું છે આમ તો દેખાવમાં બી ખૂબ ખતરનાક લાગે અને ચીર બી સારા એવા પ્રમાણમાં હોય, પણ આના જે સ્વાસ્થ્યના બેનિફિટ છે એ ખરેખર ખૂબ જ જોરદાર છે। અને આપણા કાઠિયાવાડમાં એમાં તો કહીએ તો પોપૈયા તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં ખવાય છે। તો આને પહેલાં સારી રીતે આપણે ધોઈ લઈએ। જુઓ, ખૂબ જ સારું એવું ચીર આમાંથી સતત નીકળ્યા રાખે છે। અને જ્યારે આપણે ઝાડમાંથી પોપૈયું તોડે ત્યારે બી ધ્યાન રાખવું કે આનું જે ચીર હોય એ તમારી આંખોમાં ન જાય અથવા તો તમારા કપડા ઉપર ન પડે, કારણ કે આમાં ડાઘો પડવાનો ચાન્સ રહે છે કપડામાં જો પડે તો, અને આંખમાં પડે તો થોડી વાર માટે બળતરા બી થાય છે। એટલા માટે, કારણ કે હંમેશા પોપૈયું આમ ઉપરની સાઈડ હોય અને આપણે નીચે હોય। આવી રીતે ઘસી ઘસીને એકવાર સારી રીતે ધોઈ લેવાનું। આપણે જે સૌ પ્રથમ કામ કરીશું એ છે પોપૈયાની છાલ ઉતારવાનું। આમ જો કાચો સંભારો કે બીજો સંભારો હોય તો એમાં તમે છાલ ન ઉતારો તો બી કંઈ વાંધો નથી, પણ આ સંભારામાં આપણે છાલ ઉતારીને કરીશું। આપણે પોપૈયું છોલી લીધા પછી એની છાલ ઉતારી લીધા પછી આવી રીતે ઉપરનો જે ભાગ છે એ થોડો વધારે કાપીશું। જુઓ તમે આટલો, કારણ કે આ ભાગ હોય છે ચડવામાં થોડો હાર્ડ હોય છે, અને પછી આવી રીતે અંદરથી આપણે એના તમામ જે બીજ છે એ અંદર ચાકુ અથવા તો ચમચીની મદદથી આવી રીતે તમે કરો એટલે તમામ જે એના બીજ છે એ કાઢવા ખૂબ જ સહેલા રહે છે। જુઓ તમે, ખૂબ જ સારા એવા પ્રમાણમાં બી નીકળ્યા। મતલબ આ પોપૈયાનો જે ઝાડ છે એ ખૂબ જ તમે સારું કહી શકો। અત્યારના જે હાઇબ્રિડ પોપૈયા આવે છે એમાં બીજ ન નીકળે આ રીતે। અને હવે આપણે આને છે આવી રીતે બે ભાગમાં વેચી દઈશું। જો બે સરખા ભાગમાં વેચી દીધા બાદ હવે આપણે એની મિત્રો આ ટાઈપની ચીરો કરવાની છે, ત્રિકોણ જેવી। જુઓ થોડી થોડી। તો આપણે આમાં ખૂબ જ સિમ્પલ સામગ્રી વાપરવાની છે। એક તો મરચાં રહેશે, એક પોપૈયા રહેશે અને ચણાનો લોટ જે મેઇન સામગ્રી રહેશે। અને હવે આપણા જે આ પોપૈયા છે આવી ખમણીની મદદથી અથવા તો ચાકાના મદદથી બી તમે કરી શકો છો, પણ જો ખમણી હોય તો ઇઝી રહેશે। આવી આપણે આની ચિપ્સ કરી લેશું। જુઓ તમે આની કઈ રીતનું હું ચિપ્સ કરી રહ્યો છું। સાવ પાતળી બી નહીં, થોડી જાડી રાખજો જેથી કરીને પોપૈયું છે એ પાકે ત્યારે સાવ લોંદો ન થઈ જાય। આવી ખમણી હોય તો થોડું તમે ભાર દઈને કરો એટલે તમારું પોપૈયું થોડું જાડું નીકળે, સાવ પાતળું ન નીકળે। તો જુઓ અમારો પોપૈયાનો છે સારો એવો ઢગલો થઈ ગયો છે। ચાલો હવે આપણે પૂરું કરીએ, અને સાથે સાથે આપણે મરચાં બી છે એ સમારી લેશું। મરચાં છે બિલકુલ કાંઈ નથી કરવાનું, એનું ડીટીયું કાપી અને આને આમ બે ભાગમાં વેચી અને આવડા આપણે ચીરિયા કરી શકીએ છીએ। આવડી કટકી કે ચીરિયા તમે કહી શકો એ કરી શકીએ છીએ। મીડિયમ રાખવાની, સાવ નાની નહીં કરી નાખવાની, જેથી કરીને તમે ખાઓ ત્યારે તમને એ બી ફીલ થાય। આ રીતના બી કાંઈ કાઢવાની જરૂર નથી, કારણ કે બહુ મરચાં તીખાસવાળા નથી। તો ચાલો મિત્રો, આપણા પોપૈયા અને મરચાં બે રેડી થઈ ગયા છે। હવે એના મિક્સ કરી લઈએ આપણે। નાનું એવો તમને ટિપ્સ દઈશ, પણ ખરેખર જ્યારે તમે સંભારો કરો ત્યારે ખૂબ જ કામની છે। આ જે સંભારાની સામગ્રી હોય તમારી કોઈ પણ, એના માથે તમારે થોડું એવું પાણી છાંટવાનું, જેથી એમાં થોડું ભેજ જળવાઈ રહે અને પાકવામાં બી મદદ કરે। અને સંભારામાં તમે જ્યારે વઘારો ત્યારે એનો ટેસ્ટ હોય જે આવો જ હોય એ ખરેખર સારી રીતે ઉભરીને આવશે, કારણ કે આનો જ્યારે તેલમાં નાખશે ત્યારે છમકારો બોલશે। તો ચાલો પહેલાં તો આપણે ગેસ સળગાવી લઈએ અને તેલ ગરમ મૂકી દઈએ।
આપણે અંદાજે 2 પાવડા જેટલું તેલ છે એ મૂકીશું. તો આપણા તેલમાંથી જો ધુવાણા નીકળવા માંડ્યા છે. સંભારા માટે થોડું તેલ વધારે ગરમ કરવું જેથી એનો વઘાર છે એ ખૂબ સારો બેસે. હવે જેવું આપણું તેલ ગરમ થઈ જાય એવું આપણે એમાં નાખીશું 1 નાની ચમચી જેટલી રાઈ અને 1 નાની ચમચી જેટલું જીરું અને થોડી વાર માટે આપણે ફૂટવા દેશું. અને હવે જેવું એ થોડું ફૂટવા માંડે એવું આપણે તરત જ નાખીશું થોડી એવી હિંગ અને થોડી એવી હળદર જેથી આપણા સંભારાને કલર અને એક સારો સ્વાદ મળે. અને તરત જ આપણે છે પપૈયા છે એ નાખી દઈશું. જુઓ તમે આવી રીતે થોડો છમકારો બોલવો જોઈએ. બાકી રહેલા પપૈયા બી હવે નાખી દઈએ. કે જ્યારે તમે આ રીતે સંભારો કરશો ત્યારે એને પાકવામાં તો મદદ કરશે જ પણ એને વઘારમાં બી ખૂબ જ સારી એવી મદદ કરી તમે જોયું. અને આપણે નિરાતે આને બિલકુલ પાકવા દઈએ. એક ફેરે સારી રીતે બધું મિક્સ કરી લઈએ એટલે રાઈ જીરું હળદર એ બધું છે એ સારી રીતે એક સમાન બધામાં ભળી જાય. ખૂબ જ સારો એવો કલર આવી ગયો છે આપણા સંભારામાં. તો ચાલો આને હળવે પાકવા દઈએ. તો આપણે થોડી વારે આપણો સંભારો છે એને હલાવતા બી રહેશું. અને તમને એમ લાગે કે હવે થોડો પાકવા માંડ્યો છે ત્યારે આપણે એમાં મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું બી નાખી દઈએ. અને ફરી પાછું આપણે એને મિક્સ કરી લઈએ. અને મિક્સ કરીને આપણે તરત જ થોડું પાણી બી નાખી દઈશું જેથી કરીને આપણો પપૈયા છે એને પાકવામાં તો મદદ મળે પણ આપણે લોટ નાખીશું એમાં બી પાણી જરૂરી છે એટલા માટે જેથી સંભારો આપણો છે સાવ સૂકો ન થઈ જાય. કારણ કે સાવ સૂકો સંભારો થશે તો તમને ખાવામાં એટલી મજા નહીં આવે. બસ સિમ્પલી આને થોડી વાર માટે રહેવા દઈએ પછી બીજું આની પ્રોસિજર છે એ કરશું. તો જો આપણું પાણી જ્યારે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં મીઠાશ માટે મિત્રો ગોળ નાખીશું. જો તમે અંદાજિત 2 નાની ચમચી જેટલો ગોળ આપણે નાખીશું જેથી આપણો સંભારો છે એ ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટમાં બને કે જેવો કાઠિયાવાડમાં બને છે. જુઓ તમે ખાંડ બી નાખી શકો છો પણ મિત્રો એકવાર ગોળમાં ટ્રાય કરજો. ખરેખર તમને ખૂબ જ મજા આવશે. કારણ કે ગોળની જે મીઠાશ છે એ ખાંડની મીઠાશ કરતાં અલગ હોય છે. ખાસ કરીને એની જે સુગંધ આવે છે એ ખાંડમાં કોઈ દિવસ તમને આવવાની જ નથી. તો આ રીતે આપણે ગોળને બી પાકવા દઈએ. તમને કદાચ ખબર નહીં હોય કે ગાંઠિયા છે એના સાથે પપૈયાનો સંભારો જ હંમેશા સૂકળો હોય છે. જો તમને ખબર ન હોય તો હું જણાવી દઉં. કારણ કે ગાંઠિયામાં જે સોડા અને તેલનું ખૂબ જ સારું એવું પ્રમાણ રહેલું હોય છે. જો તમારે એની અસર દૂર કરવી હોય તેના માટે પપૈયું છે એ ખરેખર ખૂબ જ સારો મહત્ત્વનો ભાગ ભજવે છે. પાકા પપૈયાનો તમને ખબર જ છે પેટને શાંતિ આપવામાં અને સાફ કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. પણ કાચા પપૈયાનો બી તમને પાચન તંત્ર છે એને સારી રીતે મજબૂત કરવામાં ખૂબ જ મદદરૂપ રહે છે. એટલા માટે જ કદાચ કાઠિયાવાડમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં પપૈયાનો સંભારો ખાવામાં આવે છે. તો વચ્ચે છે આપણો સંભારો છે એ પલટતા રહેશું જેથી ઉપર નીચે થતું રહે અને બધા પપૈયા છે એ સારી રીતે પાકી જાય. જુઓ પાણી છે ને બળે તે પહેલાં આપણે ઝીણાનો લોટ નાખીશું આમાં. અમારા ઘરમાં તો દરરોજ સંભારો બને છે પણ મારે એ જાણવું છે કે તમારા ઘરમાં કઈ ટાઈપના સંભારા હોય છે જે પ્રિય હોય છે ને અવારનવાર બનતા જ હોય છે. ખાસ કોમેન્ટમાં જણાવજો જેથી મને બી જાણવા મળે કે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ ગામડાઓમાં કયા ટાઈપના સંભારા બનાવવામાં આવે છે. જો તમારે નોર્મલી બનાવવું હોય એમણે ઘરે બનતો એવો સાદો તો એમાં ગરમ મસાલો નાખવાની જરૂર નથી. પણ આ મિત્રો પ્રસંગમાં ઘણી જગ્યાએ હોય છે એ ટાઈપનો સંભારો હું આજે બનાવવા જઈ રહ્યો છું. તો એટલા માટે આપણે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. ગોળ, ગરમ મસાલો અને ચણાનો લોટ એ તને જ્યારે મળે ત્યારે એક સારો જાદુ કરે છે. તો ચાલો આને હવે સારી રીતે મિક્સ કરી લઈએ. અને હજી બી જુઓ આપણા સંભારામાં થોડું પાણી દેખાઈ રહ્યું છે ત્યારે જ આપણે આમાં નાખીશું ચણાનો લોટ. અંદાજિત 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જેથી હવે થશે શું કે આપણું પાણી તો ઓલમોસ્ટ બરવા આવ્યું છે પણ જે વધારાનું પાણી હોય જેની આપણે જરૂર નથી એ ચણાનો લોટ શોષી લેશે અને એને બી પાકવામાં મદદ મળશે.
તો આમાં જે ગરમ મસાલો નાખ્યો એના કારણે થોડો કલર ડલ પડી જાય છે. પાણી જે અત્યારે સુગંધ આવી રહી છે ખરેખર ખૂબ જ જોરદાર આવી રહી છે. ચાલો હવે આપણો સંભારો છે એ ઓલમોસ્ટ રેડી છે, તો આપણે ગેસને બંધ કરી દઈએ અને એકવાર હલાવી નાખીએ અને આમ થોડી વાર માટે રહેવા દઈએ. જુઓ તમે, ખૂબ જ સારી એવી સુગંધ આવી રહી છે ગોળ અને ગરમ મસાલાના કારણે. તો ચાલો આપણે આને પીરસી દઈએ. હવે આને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. આવી રીતે તમે લોટ નાખ્યા બાદ અને જો તરત ખાવા ન બેસવાનું હોય તો આને એમણામ રાખી દો અને ઢાંકી દો. લોટ છે એ એમણામ જ પાકી જશે અને તમારા મસાલા છે એ બી બહુ બળશે નહીં. જો એકદમ સિમ્પલ સરળ કાઠિયાવાડનો ફેમસ પપૈયાનો લોટવાળો સંભારો. તો ચાલો મિત્રો, હું આશા કરું છું કે આ રેસીપી બી તમને પસંદ આવી છે. જરૂરથી તમારા જે સજેશન હોય, સુઝાવ હોય કે કોઈ રેસીપીની રિક્વેસ્ટ હોય એ મને જરૂરથી કહેજો, જેથી હું આવીને આવી રેસીપી તમારા માટે બનાવતો રહું. ઘણી બધી સારી એવી રિક્વેસ્ટ આવી હતી, એમાંથી જ આપણે રેસીપી બનાવી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક આવી જ રેસીપી સાથે અને જાળવી રાખશું આપણી પરંપરાને. ત્યાં સુધી જોતા રહો સ્વાદની પરંપરા. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.